હાલો હાલો સાહેબ ને ઉતાવળ છે વધારે ના હાલો હાલો છે દેવળિયા પાર્ક નો મેઇન ગેટ, એટલે કે આપણે દેવળિયા પાર્કમાં ફરવા જવું હોય, સિંહ દર્શન કરવા હોય તો પણ જઈ શકો. જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દરવાજાને તાળા લાગી ગયા, અહીંયા ઠેલા તૈયાર થઈ ગયા, તો હવે અમે નીકળીએ છીએ બહાર જવા માટે. તો તમારા માટે સરપ્રાઈઝ છે, ત્યાં જઈને જ કે હું, બરાબર ને સાહેબ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને મજા આવશે ને અમને મજા આવશે. ઘણા દિવસથી આ રાહ જોઈને બેઠા હતા કા સાહેબ? લઈ જાવ, આજ જાય કાલ જાય, આજ જાય કાલ જાય. ફાઇનલી આજે દિવસ આવી ગયો. વેકેશન ખુલ્યા પછી હો, મારા વેકેશનમાં ફરવા જાય. અમે વેકેશન ખુલી જાય ને પછી જઈએ. આજ અમે મને બે દિવસ એમ લાગતું હતું વાતાવરણ થોડું ખરાબ થતું જાય કે તમે તો ફેરવા લઈ જાય આપણે. પછી નકામો વરસાદ થઈ જાય ને વળી કાયમી સાંભળવું આ બે વર્ષ સુધી મારે વરદી લગે સાંભળવું પડે નકામ. પછી આ ખબર છે કે મને મેળા પોખાતા નથી. કોણ મારે તમને મેળા? ઈ મને કયો ને, નામ કયો મને. આવી ગઈ. હાલો તો અમે છે ને ગીતાબેન છે સામેવાળા, ગીતાબેન ને ઈ અને અમે બે ફેમિલી છીએ. પણ ક્યાં જઈએ ને હમણાં નહીં, કે સરપ્રાઈઝ છે. ત્યાં જઈને તમને કે મજા આવશે. તારા તો કયું નહીં, આમ હાલો તો હવે ત્યાં જઈને મળીએ. તો આવી જ રીતના વિડીયો જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજા સાઈડ જેવો કમેન્ટ કરી જાજો. હાલો તો મળીએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે શ્રીજી ફાર્મ નાવા. તો હાલો રિસોર્ટમાં પહોંચી ગયા. તો હવે એને બધા જો અત્યારે તો આટાટેલા કરે. ગીતાબેન જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અમારે ગ્રુપ બસ 2 પરિવાર હોય, જાજા નહીં. અમે એટલા તો ગણાય કા. હાલો હાલો સાહેબ, જો સાહેબ બધાને મોબાઈલ ઉઘરાવો એટલે તેની પાઉં દીધું. લાવો મોબાઈલ, લાવો બધાને મોબાઈલ લાવો. હાલો જો મનુભાઈ અહીંયા બેઠા. મનુભાઈ જય શ્રી કૃષ્ણ. અને ધારાને તો કેટલી ઉતાવળ છે જો. ધારા ઘરેથી જ છે ને નાવાના કપડાં પહેરીને જ આવી. તો હાલો હવે કપડાં બદલશું, જોઈએ ને પછી તમને આખું રિસોર્ટ બતાવું કે હું છે. અહીંયા પર્સ પડ્યું હતું મારું, ત્યાં પર્સ ને ચૂંદડી પડી. આમાંનું કોઈ ના પર્સ. હાલો ને કંઈક આવું છે જો. હાલો તો પહેલાં તો તમને છે ને શ્રીજી ફાર્મ બતાવી દઉં ને પછી આપણે જઈએ સ્વિમિંગ પુલમાં નાવા. તો કેવું છે કેવું નહીં, તમારે આવવું હોય તો કઈ રીતના આવવું. તો અહીંયાથી છે ને દેવળિયા પાર્ક પણ જવાય. ને જો આ સામે છે જે આ ગાડી જાય ત્યાં છે દેવળિયા પાર્કનો મેઇન ગેટ, એટલે કે આપણે દેવળિયા પાર્કમાં ફરવા જવું હોય, સિંહ દર્શન કરવા હોય તો પણ જઈ શકો. આપણે આ બાજુથી આવ્યા હતા કેશોદથી આ બાજુ થઈને. અને આ છે શ્રીજી ફાર્મ. તો આમાં કોન્ટેક નંબર એ છે અને ટાઈમિંગ એ છે. એસી નોન એસી રહેવાનું, ખાવું પીવું બધું છે. તો તમારે ક્યારેય પણ આવવું હોય તો તમે આમાં કોન્ટેક કરીને આવી શકો. અને કંઈક આવી રીતની જગ્યા છે. તો હાલો તમને બતાવું. પાર્કિંગની સુવિધા પણ સારી છે, જમવાનું અને અહીંનું જે વાતાવરણ છે ને એકદમ કુદરતી છે ને. અત્યારે તમે જોવો એમ ઘણી બધી ગાડી છે. વેકેશન ખુલી ગયું છે તો પણ ભીડ એટલી જ છે. હજી તો શરૂઆત છે દિવસની. 11 વાગ્યા છે. જેમ જેમ ટાઈમ જાય ને એમ ભીડ વધતી જાય. જો અમારી ફેમિલી
અહીંયા બધા નાહવાની તૈયારી કરે. અને મેં પહેલાં વિચાર્યું કે તમને આખું ફાર્મ બતાવી દઉં. અને અહીંયા કંઈક આવી ઝૂંપડી પણ છે, તો આનું ચાર્જ એ અલગ છે. અને અહીંયા છે એસી અને નોન એસી રૂમ છે. અહીંયા 12 કલાક કે 24 કલાકનું ભાડું હોય. આગળ આપણે વિડીયો આની પહેલાં ગયા વર્ષે આવ્યા ત્યારે શેર કર્યો હતો. તે ડાઇનિંગ હોલ કે નાસ્તો, જમવાનું, ચા. પહેલાં તો મેં આવીને ચા પીધો અને પછી આરામથી બેઠા. તો કંઈક આ રીતના સુવિધા છે બપોરની જમવાની અહીંયા. તો બપોર જમશું ત્યારે પણ તમારી હારે શેર કરશું. સામે છે કિચન ને આ એસી નોન એસી છે. હવે ચાર્જ તો અત્યારે મને ખબર નથી, કેમ કે વરસ દિવસ થઈ ગયું એટલે ચાર્જમાં ફેરફાર થતો હોય તો હું તમને પછી છેલ્લે કહી દઈશ કે આ સ્ક્રીન ઉપર મેન્શન કરી દઈ કે અહીંયાનો ચાર્જ શું છે. ને ધારા દીદી જો ઇન્ડોરે બેઠા. ધારા એને તો એટલી ઉતાવળ છે નાહવાની. તો હાલો હવે તમને આખું ફાર્મ બતાવી દીધું, શ્રીજી ફાર્મ. તો આવી બધી છે ઝૂંપડીયું ને આવું છે કંઈક. તો હાલો હવે છે ને જઈએ નાહવા અને પછી મળીએ. તો આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો પહોંચી ગયા છીએ અમે સ્વિમિંગ પુલમાં. ધારા બેન નાવા વહી ગયા જો ઓલી કો. હાલો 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 હાલો, સાહેબ ને ઉતાવળ છે વધારે નાવા. હાલો હાલો જો ગયા હો સાહેબ નાવા. ચેમ્પિયન નાવાના. ધારાને લાગે બીક. નાવું છે ને રાયડું નાખવી. ચાર આવજો. હાલો દાવ હો જો. ફૂલ મજા જો, એન્જોય. હું હજી કાંઠે બેઠી હો. ઓહો ડૂબી ન જાતી. હા ચાલુ છે ચાલુ જાઓ. કેવલાને લેતા જાજો. પાણીમાં ઈ ભલે નડે, આપણે ન થકતા. બરાબર છે. હાલો નાવા, હાલો નાવા. આખો ઉનાળો હોય ગયો પછી હો. તમને છે ને રાયડું થોડી ખમરાયો. બંધ કરજો, ચાલુ છે પછી. મનુભાઈ એને મસ્ત ખાટલો નાખી ને નારિયેળી છાંયે બેઠા. મસ્ત પવન આવે કા મનુભાઈ? મનુભાઈ નાવું નથી, અમારા સામાનનું ધ્યાન રાખીને બેઠા. અને હવે આપણો વારો છે. નાઈ લઈએ થોડીક વાર, સ્વિમિંગ પુલમાં મજા કરીએ. તડકોય છે, નાવું છે, બધું. હા જાઉં મજા સાહેબ ને છે હો. તો હું બાકી એમ જામ બચપણમાં આજ કર્યું ને અત્યારે આજ કરે. જો એ વાળો પાખો દોસ્તર હતો, અમે નદીમાં હેરે નાવા જતા. ચકવા કાઈમાં વાયુમાં કુવો છે જાવું કુવામાં આવી જાય.
હા સ્કૂલે તો કોઈ દી ગયા નથી, નાવા જ ગયા હતા તો પછી આવડે જ ને. જો ગીતાબેન ને જયેશભાઈ ને બધા એવા ડોલ લીધી, ડોલ. હાલો તો મળ્યા 3 થી ગયા, કામ બિગાડા, ત્રિમૂર્તિ જમ. જો આમાં એક ને આ તરતા નથી આવડતું, બે ને આવડે. સાહેબ ને ફૂલ તરતા આવડે હો, સાહેબ ને ફૂલ તરતા આવડે, ફૂલ મજા. કુવામાં જ નાયા એટલે તો મજા જ હોય. તો હાલો આવે થોડીક વાર મજા લઈ લે સ્વિમિંગ પુલ ની. તો હમણાં બપોર જમવાનો ટાઈમ થઈ જાય પછી મળ્યા. હાલો બધાય નાવા કા, મજા મજા જ છે. જો મસ્ત આપણે આપણી જે આમ લેજે હો, મસ્ત ભલે એટલી બસ ફેર ચડશે. પાણી આવ્યું, પાણી આવે. હાલ હાલ હાલ. આહાહાહા. આ બચપણમાં ગાડી નહોતી ખેલી ને. હજી એક ડબ્બો ઓછો છે આમાં. ફ્રેન્ડ બધાય જમવા 1:30 વાગ્યો તો જમી લઈએ હવે. અને આજનું મેનુ છે ઓરો છે, છોલે બનાવેલા છે, બટેટાનું શાક છે, દાળ, ભાત, રોટલી, રોટલા, પાપડ, ગોળ ઘી છે આનું પ્રખ્યાત દેશી, લસણવાળી ચટણી, સલાડમાં છે ડુંગળી, કોબીનું કાચું, ભાત અને મસ્ત આપણે જંગલની ગીરની છાશ ઠંડી ઠંડી. ત્યારે ટ્રાફિક. હાલો ઈ રમવા જાય. હાલો સાહેબ આવી ગયા. હાલો જમવા બધાય. જો થાળી તૈયાર જ છે. અને જમવામાં છે ઓળો, છોલે, બટેટાનું શાક, દાળ, ભાત, ગોળ, રોટલી, રોટલા, ડુંગળીનું કાચું, લસણવાળી ચટણી, સલાડ અને ઠંડી ઠંડી છાશ. તો હાલો હાલો આવી જાઓ બધાય જમવા. હાલો તો જમી લઈએ પછી મળીએ. સામાન સીધા હિંદોરા હિચકે હિંદોરા બોલાય છે કા? હિંદોરા જોઈ મસ્ત મજા આવી ગઈ હો. દેશી જમવાનું હતું મસ્ત.
લસણવાળી ચટણી ને ગોળ ને પાપડ ને છાશમાં જોરદાર મજા આવી ગા. અમે રેગ્યુલર છે ને 6 વર્ષથી આ એક જ જગ્યાએ આવ્યો શ્રીજી ફાર્મમાં. બહુ મેનેજમેન્ટ એ સારું છે. એના જે ઓનર છે ને ગુડ માણસ છે બહુ નહીં મજા આવે. કેમ કે અત્યારે ટ્રાફિક તમે જોવી ને ફૂલ ટ્રાફિક છે. 3 વાગ્યા લગી એટલું ટ્રાફિક રહે. નાવાનું આવે ને તો કંઈ નહીં, પણ આજુબાજુના રિસોર્ટમાં રોકાણ હોય અને જમવા અહીંયા આવે એની સુવિધા છે. પાર્સલની છે, જમવાની છે. તો ક્યારેક આ બાજુ સાસણ બાજુ આવો ને દેવળિયા પાર્ક આવો ને તો આ રિસોર્ટની મુલાકાત જરૂર લેજો. શ્રીજી ફાર્મ છે. હું નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર છે ને કમેન્ટ બોક્સમાં આપી દઈશ, ત્યાંથી જોઈ લેજો. તો હાલો હવે જમી તો લીધું, થોડીક વાર હિંચકા ખાઈ લે ને પછી પાછું જવું છે નાવા. વારાને માંથી તો નાવા વહી ગયા. અડધા માડા હવરા જે ખાટલામાં લંબાણાઈ છે અને હું હિંચકે આવી ગઈ. તો હાલો આજનો વિડીયો છે ને અહીંયા જ રાખું છું. કેવો લાગે તમને આજનો બ્લોગ? જો તમને ગમ્યો હોય ને તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો ફરી પાછી મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. અને આના પછીનો વિડીયો બહુ મસ્ત છે, જોવાનું. બાય બાય.